સપ્તાહમાં યોજાશે ગ્રામ પંચાયતની ચૂંટણી 10,000 કરતા વધુ ગ્રામ પંચાયત અને 1,000 સ્થળે પેટા ચૂંટણીનો આવતી સપ્તાહે સત્તાવાર જાહેરાત થશે। તહેવાર પૂર્ણ થતા રાજ્યમાં કોરોનાએ માથું ઉચક્યું। આરોગ્ય પ્રધાને કહ્યું કે 40 માંથી 50% કેસ ફરીને પરત આવેલા લોકોના બહારથી આવતા લોકોનું શરૂ કરાશે ટેસ્ટિંગ। અમદાવાદમાં વધતા કોરોનાના કેસને લઈને હવે પોલીસ પણ એક્શનમાં, માસ્ક અને રાત્રિ કરફ્યુ પર વધુ ગંભીરતાથી કરશે કાર્યવાહી। અમદાવાદની એસવીપી હોસ્પિટલના સત્તાધીશોની તગલકી નિર્ણય, સ્ટાફના 500થી વધુ કર્મચારીઓને નોટિસ વગર છૂટા કરવાના કર્યા ઈમેલ, નર્સિંગ યુનિયનને આપી ચીમકી। જામનગરના ચેલા ગામેથી ડ્રગ્સ સાથે પકડાયો આરોપી, કરતો હતો મેફેડ્રોન પાવડરનું છૂટક વેચાણ। રાહુલ ગાંધીએ ભાજપ અને આરએસએસ પર સાધ્યું નિશાન, કહ્યું કે હિન્દુત્વ અને હિન્દુ ધર્મ બંને અલગ અલગ, ફેલાવાય છે નફરત। તો સંબિત પાત્રા અને જીતુ વાઘાણીએ રાહુલ ગાંધી અને કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર। વાઘાણીએ કહ્યું કે હિન્દુ ધર્મ અને હિન્દુત્વ એક જ, તો સંબિત પાત્રાએ કહ્યું કે કોંગ્રેસ પાર્ટીમાં પ્રેમ ફેલાવે રાહુલ। પેરાલિમ્પિક વિજેતા ભાવિના પટેલ અને ટેનિસ પ્લેયર અંકિતા રૈનાને અર્જુન એવોર્ડ, આવતીકાલે રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ એનાયત કરાશે।